નરેન્દ્ર મોદી એક એવું નામ જે આજે ભારતીય અને વૈશ્વિક રાજકારણમાં સૌથી વધુ પ્રભાવશાળી અને સાથે સાથે સૌથી વધુ વિવાદાસ્પદ પણ છે. એમના કાર્યકાળે ભારત અને દુનિયા પર એક એવી છાપ છોડી છે જેના વિશે લોકોના મંતવ્યો વહેંચાયેલા છે. તો ચાલો એમની નીતિઓ અને એમના વારસાને વધુ ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયાસ કરીએ. તો આ બે તદ્દન વિરોધાભાસી મંતવ્યોને આપણે કેવી રીતે સમજીશું? આ જટિલ ચિત્રને સમજવા માટે આપણે એમની આર્થિક નીતિઓ, વિશ્વમંચ પર એમની ભૂમિકા અને દેશના સ્થાનિક એજન્ડા પર ધ્યાન કેન્દ્રિત કરીશું. કોઈ પણ નેતાને સમજવા માટે એમની શરૂઆતને સમજવી જરૂરી છે. તો ચાલો સૌથી પહેલાં એમની રાજકીય સફર પર એક નજર કરીએ, કારણ કે એ જ એમના રાષ્ટ્રીય નેતૃત્વનો પાયો છે. જુઓ, આ ટાઈમલાઈન એમની રાજકીય કારકિર્દીનો ગ્રાફ બતાવે છે. 2001માં ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી લઈને 2014 અને પછી 2019માં વડાપ્રધાન તરીકેની મોટી જીત સુધી એમનો રાજકીય ઉદય ખૂબ જ ઝડપી રહ્યો છે. પણ આ સફરમાં 2002ના ગુજરાત રમખાણો જેવો એક ઊંડો વિવાદાસ્પદ અધ્યાય પણ છે, જેની ચર્ચા આજે પણ ચાલુ છે. રાજકારણથી હવે વાત કરીએ અર્થકારણની. એમના નેતૃત્વમાં દેશની આર્થિક દિશા કઈ તરફ ગઈ? આ એક એવું ક્ષેત્ર છે જ્યાં મોટા અને હિંમતભર્યા સુધારા થયા, પણ સાથે સાથે ગંભીર ચર્ચાઓ અને વિવાદો પણ થયા. યાદ છે 2016ની એ રાત, જ્યારે એકાએક જ ભારતમાં એક મોટો આર્થિક નિર્ણય લેવાયો, નોટબંધી. એક જ ઝટકે દેશની ચલણી નોટોનો મોટો હિસ્સો રદ કરી દેવામાં આવ્યો. આ નિર્ણયે આખા દેશમાં હલચલ મચાવી દીધી હતી. હવે આ નિર્ણય પાછળના હેતુઓ તો મોટા હતા. કાળું નાણું ખતમ કરવું, નકલી નોટો રોકવી અને ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવું. પણ વાસ્તવિકતામાં શું થયું? ટીકાકારો કહે છે કે આનાથી અર્થતંત્રને મોટો ઝટકો લાગ્યો. ખાસ કરીને નાના વેપારીઓ અને સામાન્ય લોકોને ભારે હાલાકી ભોગવવી પડી. જો કે નોટબંધીનો એક એવો પ્રભાવ પડ્યો જે કોઈ નકારી શકે નહીં, અને એ છે ડિજિટલ પેમેન્ટ્સમાં આવેલો ઉછાળો. આ ગ્રાફ સ્પષ્ટપણે બતાવે છે કે 2016 પછી ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં કેટલો જબરદસ્ત વધારો થયો. આ એક એવો બદલાવ છે જેણે ભારતીય અર્થતંત્રને હંમેશા માટે બદલી નાખ્યું. આર્થિક ક્ષેત્રમાં બીજું એક મોટો ફોકસ રહ્યું છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર. દેશભરમાં નવા રસ્તાઓ, પુલો, એરપોર્ટ્સ અને બંદરો બનાવવા માટે $1 ટ્રિલિયન પણ વધુના રોકાણની વાત થઈ છે. આ કોઈ નાની રકમ નથી. પણ આવા મોટા પ્રોજેક્ટ્સની સાથે સાથે કેટલાક ગંભીર સવાલો પણ ઊભા થાય છે, જેમ કે આટલા મોટા ખર્ચને કારણે દેશ પર દેવાનો બોજ તો નથી વધી રહ્યો? જેટલું રોકાણ થયું છે એટલી નોકરીઓ ઊભી થઈ છે? અને આ વિકાસની પર્યાવરણ પર શું અસર પડી રહી છે? આ બધા જ મહત્વના પ્રશ્નો છે. અર્થતંત્ર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત થઈ, તો હવે ચાલો જોઈએ કે વૈશ્વિક મંચ પર ભારતની છાપ કેવી બની છે. વિદેશ નીતિના ક્ષેત્રમાં છેલ્લા કેટલાક વર્ષોમાં મોટા ફેરફારો જોવા મળ્યા છે. મોદીના નેતૃત્વમાં ભારતે એક નવી, વધુ આત્મવિશ્વાસુ વિદેશ નીતિ અપનાવી છે. અમેરિકા સાથેની ભાગીદારી હોય, ક્વોડ જેવા સુરક્ષા સંવાદમાં સક્રિયતા હોય કે પછી G20 જેવા વૈશ્વિક મંચો પર ભારતનું નેતૃત્વ, આ બધું જ દર્શાવે છે કે દુનિયામાં ભારતનું કદ વધી રહ્યું છે. પણ એક તરફ જ્યાં વૈશ્વિક સ્તરે ભારતની ઓળખ મજબૂત થઈ રહી છે, તો બીજી તરફ પાડોશી દેશો સાથેના સંબંધોમાં ઉતાર ચઢાવ જોવા મળ્યા છે. પાકિસ્તાન સાથેનો તણાવ યથાવત છે, ચીન સાથે સરહદ પર વિવાદો વધ્યા છે, અને તાજેતરમાં કેનેડા સાથે પણ રાજદ્વારીય સંબંધોમાં ખટાશ આવી છે. વિદેશ નીતિ પછી હવે સૌથી મહત્વના અને કદાચ સૌથી સંવેદનશીલ મુદ્દા પર આવીએ, દેશની સામાજિક અને ઘરેલું નીતિઓ. એવી કઈ નીતિઓ છે જેણે ભારતીય સમાજ પર ઊંડી અસર કરી? ચાલો એના પર નજર કરીએ. આમાં સૌથી વધુ ચર્ચામાં રહ્યો નાગરિકતા સંશોધન અધિનિયમ એટલે કે CAA. આ એક એવો કાયદો છે જેણે દેશભરમાં એક મોટી સામાજિક અને રાજકીય ચર્ચા જગાવી. સરકારનો તર્ક એ છે કે આ કાયદો માનવતાના ધોરણે લેવાયેલું એક પગલું છે. તેનો હેતુ પાડોશી દેશોમાં ધાર્મિક સત્તામણીનો ભોગ બનેલા લઘુમતીઓને ભારતમાં આશરો આપવાનો છે. સરકારનું એ પણ કહેવું છે કે આનાથી કોઈ પણ ભારતીય નાગરિકના અધિકારો પર કોઈ અસર નહીં થાય. પણ આ કાયદાનો જોરદાર વિરોધ પણ થયો. વિરોધીઓનું માનવું છે કે આ ભારતના બિન સાંપ્રદાયિક બંધારણના મૂળભૂત સિદ્ધાંતોની વિરુદ્ધ છે, કારણ કે
પહેલીવાર નાગરિકતાને ધર્મ સાથે જોડવામાં આવી. આ કાયદાને કારણે દેશભરમાં મોટા પાયે વિરોધ પ્રદર્શનો પણ થયા. વિવાદાસ્પદ કાયદાઓની બીજી બાજુએ છે કેટલીક મોટી કલ્યાણકારી યોજનાઓ, જેમ કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કનેક્શન, સ્વચ્છ ભારત મિશન હેઠળ શૌચાલય કે પછી જનધન યોજના હેઠળ કરોડો લોકોના બેંક ખાતા ખોલાવવામાં આવ્યા. આ યોજનાઓનો સીધો લાભ લાખો ગરીબ લોકો સુધી પહોંચ્યો હોવાનો દાવો કરવામાં આવે છે. તો આ બધી વાતો પછી આપણે ક્યાં પહોંચ્યા? આટલા વિરોધાભાસી ચિત્રો વચ્ચે એમનો વારસો આખરે કેવો ઘડાઈ રહ્યો છે? આ કોષ્ટક આખી વાતનો સારાંશ આપે છે. એક તરફ નિર્ણાયક સુધારા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે પ્રશંસા છે, તો બીજી તરફ આર્થિક મુશ્કેલીઓ અને રોજગારની ચિંતા છે. એક તરફ વૈશ્વિક મંચ પર વધતું કદ છે, તો બીજી તરફ પાડોશીઓ સાથે તણાવ છે. જે નિર્ણયો સમર્થકોને મજબૂત નેતૃત્વ લાગે છે, એ જ નિર્ણયો વિરોધીઓને સામાજિક વિભાજનનું કારણ લાગે છે. તો છેલ્લો સવાલ એ જ છે કે કોઈ પણ નેતાનો વારસો કઈ રીતે નક્કી થાય છે? શું એમના ઈરાદાઓથી, એમના શાસનના પરિણામોથી, કે પછી એ દેશથી જે તેઓ પાછળ છોડી જાય છે? નરેન્દ્ર મોદીના કિસ્સામાં આ એવા સવાલો છે જેના જવાબ કદાચ ઇતિહાસ જ આપશે, અને એ ચુકાદો લખવામાં હજી ઘણો સમય લાગશે.